કમ્ફી ઇન્ટિરિયર સ્ટાર્ટ થવા પાછળની શું કહાની હતી? તમારા ફાધરનું શું વિઝન? 1972 માં અમે લોકો ઈસ્ટ આફ્રિકાથી આવેલા, યુગાન્ડાથી, એક્ઝોડસમાં. He gave this name, Comfy. Comfy is the short form of comfortable. Bring smiles. અમારો જે બિઝનેસ છે વી સેલ ફર્નિચર છે. બીકોઝ ઓફ કમ્ફી ફર્નિચર બી આણંદ. We brothers are also known as, અમારું આખું પરિવાર છે ને, we are known as Comfy પરિવાર. સર, આણંદમાં ઘણા બધા લોકો તમને લોકોને રામ રામ બ્રધર્સ કરીને ઓળખે છે. રામ રામ એક એવી વસ્તુ છે ને કે તમે ગમે તેને રામ રામ કહો ને તો સામે રામ રામ જ આવો. એ તો કોલેજમાં બી અમારી સ્કોલરશિપ સ્કીમ હતી. ઇનિશિયલી વી સ્ટાર્ટેડ વિથ 30-40 lakhs. આઈ ડુ ફીલ કે સર તમારા જેવા લોકો અગર પોલિટિક્સમાં આવે ને તો આઈ થિંક નેશનનું આખું કાયા પલટ થઈ જશે. મેડમ પોલિટિક્સમાં આયા વગર બી આ કામ થાય. I will do that till my last.